नमस्कार विद्यार्थी मित्रों, स्वागत है तमारू ओरेकल केरियर एकेडमी ना आजना आ महत्वपूर्ण जीकेना वीडियो मा। विद्यार्थी मित्रों, आजना वीडियो नी अंदर आपणे भारतना बंधारणनी सीरीज शुरू करी छे। अहींया बंधारणना जेटला पण मुद्दाओ छे, जेटला पण अगाउनी परीक्षाओनी अंदर जे पण प्रश्नो पूछाया छे, जीपीएससी क्लास 1-2, डीवायएसओ, एसटीआई तमाम परीक्षाओनी अंदर जे बंधारणना मोस्ट आईएमपी प्रश्नो पूछाया छे, ते प्रश्नोनी माहितीनी आपणे अहींया सीरीज शुरू करी छे। तो आज आपणे प्रथम वीडियो नी अंदर केंद्रीय विधान मंडल संसद जेनी अंदर संयुक्त सत्र, राज्यसभा, लोकसभा, लोकसभा अध्यक्ष, लोकसभा उपाध्यक्ष, विधेयक, सामान्य विधेयक, धन विधेयक, वार्षिक नाणाकीय पत्रक, आटला मुद्दाओ पर अहींया आपणे आ वीडियो नी अंदर लगभग 200 जेटला प्रश्नो मैं बनाव्या छे। तो अहींया 200 प्रश्नो नी माहिती आपणे वीडियो नी अंदर मेळवीशुं। विद्यार्थी मित्रों, जो वीडियो नी माहिती गमे छे तो वीडियो ने लाइक अने कॉमेंट जरूर थी करवो। तो आज आपणो पहेलो प्रश्न छे कि भारतीय संघीय व्यवस्थापिका कया नामे ओळखाय छे। भारतनी संघीय व्यवस्थापिका कया नामे ओळखाय छे तेवुं अहींया पूछवामां आवी रह्युं छे। तो अहींया विद्यार्थी मित्रों आपणो शुं जवाब आवशे? तो अहींया आपणो जवाब आवशे संसदना नामथी ओळखाय छे। त्यारबाद आगळ वधीए तो भारतीय संविधानना कया आर्टिकल अंतर्गत संसदनी रचना करवामां आवे छे? अहींया चार आर्टिकल आपवामां आवेल छे, बरोबर। एक तो 73, 75, त्यारबाद 78 अने 79। तो भारतीय बंधारण क्यों आर्टिकल छे जे अंतर्गत संसद नी रचना थाय छे? तो विद्यार्थी मित्रों अहींया जवाब आवशे आर्टिकल नंबर 79। त्यारबाद त्रीजो प्रश्न, भारतना बंधारणना कया भागमां भारतनी संसद विशे वर्णन करवामां आव्युं छे? कया भागनी अंदर? अहींया आर्टिकल पूछ्यो हतो तो 79 आवशे, पण अहींया भाग पूछवामां आवी रह्यो छे। तो आपणो जवाब शुं आवशे विद्यार्थी मित्रों? भाग 5 अंदर भारतनी संसद विशेनुं वर्णन करवामां आव्युं छे। त्यारबाद आगळ वधीए तो भारतीय संसदमां केटला गृह छे भारतीय संसदना? तो जवाब आवशे 2 गृह। केटला छे? 2 गृह। पांचमो प्रश्न, संसदनुं लोकप्रिय अने नीचलुं गृह कोने कहेवामां आवे छे? तो संसदનું લોકપ્રિય અને નીચલું ગૃહ કોને કહેવામાં આવે છે? તો અહીંયા જવાબ આવશે લોકસભા। ત્યારબાદ છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે કે સંસદનું સ્થાયી અને ઉપલું ગૃહ કયું છે? અહીંયા સ્થાયી ગૃહ કયું છે સંસદનું? તો વિદ્યાર્થી મિત્રો રાજ્યસભા। સંસદનું સ્થાયી ગૃહ પૂછવામાં આવે છે અને ઉપલું ગૃહ, અહીંયા નીચલું ગૃહ પૂછવામાં આવે તો લોકસભા છે, અને ઉપલું ગૃહ પૂછવામાં આવે તો અહીંયા જવાબ આવશે રાજ્યસભા। સાતમો પ્રશ્ન, संसद कया अनुच्छेद अंतर्गत भारतीय संघना एकम तेमनी अनुमति वगर परिवर्तन करी सके छे अने तेमनु अस्तित्व पण समाप्त करी सके छे? तो अहींया आपणो शुं जवाब आवशे? अनुच्छेद नंबर 3 अंतर्गत विद्यार्थी मित्रों भारतीय संसद ने पावर मळेलो छे कोई पण राज्यनुं ते विघटन करी सके छे, एटले के बीजुं राज्य बनावी सके छे। हमणां तमे जोयुं होय तो आंध्र प्रदेश राज्यमांथी तेलंगाणा बन्युं। तो आ रीतनो अहींया प्रश्न छे आपणो के संसद कया अनुच्छेद अंतर्गत भारतीय संघना एकम तेमनी अनुमति वगर परिवर्तन करी सके छे, बरोबर। तो अहींया जवाब आवशे अनुच्छेद नंबर 3। त्यारबाद आठमो प्रश्न, स्वतंत्र भारतमां संसदीय इतिहासमां केटली वार बंने गृहोनी संयुक्त बैठक बोलावामां आवेली छे? तो अहींया आपणे नोट करीशुं 3 वखत संयुक्त बैठक बोलावामां आवेली छे। नवमा नंबरनो प्रश्न छे कि भारतीय संसदनुं उद्घाटन क्यारे करवामां आवेलुं हतुं? हवे भारतीय संसदनुं उद्घाटन पूछवामां आवी रह्युं होय तो अहींया आ रीते अहींया 4 साल आपेली होय तो अहींया आपणो जवाब शुं आवशे? तो ईसवीसन 1927 अंदर भारतीय संसदनुं उद्घाटन करवामां आव्युं हतुं। दसमो प्रश्न छे कि बंधारणीय सभा ने वचगाड़ानी संसद में परिवर्तित क्यारे करवामां आवी? हवे आ बंधारणीय सभा जे छे तेने वचगाड़ानी संसद पूछवामां आवी रही छे, तो अहींया क्यारे? शो जवाब आवशे 26 जानुआरी 1950। अग्यारमा नंबरनो प्रश्न, भारतनी संचित निधिना संरक्षक तरीके कोने ओळखवामां आवे छे? तो भारतनी जे संचित निधि होय तेनो संरक्षण कोण होय? तो विद्यार्थी मित्र तेना संरक्षक तरीके संसद होय छे। बारमो प्रश्न, संसदीय प्रणाली निर्भर छे कोना उपर निर्भर छे संसदीय प्रणाली? तो राजनैतिक दळो उपर। कोना उपर? राजनैतिक दळो उपर संसदीय प्रणाली निर्भर छे। त्यारबाद संसदमां बिन सरकारी सदस्य कोने कहेवामां आवे छे? तो मंत्रीओ तेमना सिवायना बधा सदस्योने बिन सरकारी सदस्य तरीके ओळखवामां आवे छे। चौदमो प्रश्न,
संसद राज्य सूचना विषयों ऊपर नीचेनामांथी कई स्थितियों में कायदो बनावी सके। हवे संसद जे छे जे राज्य सूचना विषय ऊपर कई परिस्थिति में कायदो बनावी सके, तो पहलू छे के विषय नु राष्ट्रीय महत्व होवाथी, त्यारबाद राष्ट्रीय कटोकटीनी घोषणा थवाथी, त्यारबाद राष्ट्रीय शासन लागू थवाथी, राज्य विधानमंडल द्वारा हेतु माटे प्रस्ताव मंजूर करीने। तो अहींया आपणो जवाब आवशे उपरना चारे चार, એટલે કે ઉપરમાંથી બધી સ્થિતિમાં સંસદ રાજ્ય સૂચિના વિષય ઉપર કાયદો બનાવી શકે છે। 15મા નંબરનો પ્રશ્ન, અનુચ્છેદ 80 મુજબ સંસદમાં બે સત્રોની વચ્ચે વધારેમાં વધારે મહત્તમ કેટલા દિવસનું હોવું જોઈએ? તો અહીંયા શું જવાબ આવશે? તો અહીંયા જવાબ આવશે 6 મહિના। કેટલું? 6 મહિના। હવે 16મો પ્રશ્ન છે કે અનુચ્છેદ નંબર 105 સંબંધિત છે, નીચેનામાંથી શેની જોડે સંબંધ ધરાવે છે 105 નંબરનો અનુચ્છેદ? તો સંસદીય વિશેષ અધિકારોથી 105 નંબરનો અનુચ્છેદ સંબંધ ધરાવે છે। 17મા નંબરનો પ્રશ્ન, ભારતમાં સંસદીય સમિતિઓની શરૂઆત થઈ, નીચેનામાંથી 4 ઓપ્શન આપ્યા છે, તો અહીંયા તમારે શું યાદ રાખવાનું છે? મોન્ટેગ્યુ, આપણે શબ્દ પકડી લેવાનો મોન્ટેગ્યુ, ચેમ્સફોર્ડ સુધારા અનુસાર 1919 ભારતમાં સંસદીય સમિતિઓની રચના થઈ હતી, આ શબ્દ નોંધ કરી લેજો। 18મો પ્રશ્ન, સંસદના બંને સદનોની બેઠકની કાર્યસૂચિમાં પહેલો વિષય પ્રશ્નકાળનો હોય છે, પ્રશ્નકાળમાં પૂછવામાં આવેલ પ્રશ્ન કેટલા પ્રકારના હોય? હવે આ પ્રશ્નકાળ જે છે સંસદના બંને સદનોની બેઠકની અંદર કાર્યસૂચિમાં પહેલો વિષય પ્રશ્નકાળનો હોય, તો એક તો અહીંયા તારાંકિત પ્રશ્ન હોય અને અતારાંકિત પ્રશ્ન હોય, જવાબ આપણો સી આવશે, ઉપરના બંને। 19મો પ્રશ્ન, જો સંસદનો સભ્ય બીજા સદનમાં પણ ચૂંટાય, હવે આ સંસદનો કોઈ સભ્ય હોય જે બીજા સદનમાં પણ જે ચૂંટાય, તો તેનું પ્રથમ સ્થાન કેટલા દિવસમાં ખાલી થયેલ સમજવામાં આવશે? નોંધ કરજો, આ પ્રશ્ન જીપીએસસી ક્લાસ 1-2માં પૂછાયેલો છે કે જો સંસદના એક સદનનો સભ્ય બીજા સદનમાં પણ ચૂંટાય, તો તેનું પ્રથમ સ્થાન કેટલા દિવસમાં ખાલી ગણી લેવામાં આવે? તો બીજા સદનમાં ચૂંટાય તે દિવસથી જ ખાલી ગણી લેવામાં આવે છે। 20મો પ્રશ્ન, જો કોઈ સાંસદ કોઈ રાજ્ય વિધાનમંડળના સભ્ય તરીકે ચૂંટાય અને પોતાના સાંસદ પદથી રાજીનામું ન આપે, તો કેટલા દિવસ પછી સાંસદ રહેતો નથી? હવે જો સમજો વાતને, કે જો કોઈ સાંસદ હોય કોઈ રાજ્ય વિધાનમંડળના સભ્ય તરીકે ચૂંટાયો અને પોતાના સાંસદ પદથી રાજીનામું ન આપે, તો 14 દિવસ પછી સાંસદ રહેતો નથી। 21મો પ્રશ્ન, સંસદના કોઈ પણ સભ્યને સંસદના સત્ર પહેલા અને પછીના કેટલા દિવસ દરમિયાન દીવાની અદાલતની કાર્યવાહી માટે ધરપકડથી મુક્તિ આપવામાં આવેલી છે? તો અહીંયા જવાબ આવશે 40 દિવસ। કેટલા? 40 દિવસ। આગળ વધો, નીચેના વાક્યોમાંથી કયું સાચું છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 4 વાક્યો તમે જોઈ શકો છો। રાજ્યસભાના અધ્યક્ષ રાજ્યસભાના ચૂંટાયેલા સભ્યો દ્વારા ચૂંટવામાં આવે છે, રાજ્યસભાના અધ્યક્ષ સંસદના બંને સદનોના સંયુક્ત સત્રની અધ્યક્ષતા કરે છે, ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી માટે મતદાર ગણ એ જ હોય છે જે રાષ્ટ્રપતિની ચૂંટણી માટે હોય, અને સંસદના બંને સદનોના નામાંકિત સભ્યો ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લેશે, તો ડી નંબરનો ઓપ્શન અહીંયા આપણો સાચો બને છે, આ વિધાન સાચું છે। સંસદના જે બંને સદનોના નામાંકિત સભ્યો હોય તે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ લે છે। હમણાં તમે જોયું હોય કે જગદીપ ધનકડ સાહેબ કેટલા 500 મને યાદ નથી, અંદાજિત પણ કંઈક 500 ઉપર વોટોથી તેઓ જીત્યા છે, બરોબર? નીચેનામાંથી કોનો વિચ્છેદ કરી શકાય નહીં? રાજ્ય વિધાન પરિષદો, એનો તો થાય, રાજ્ય વિધાનસભા એનો પણ થાય, પણ અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ શું આવશે? તો જવાબ અહીંયા લખજો રાજ્યસભા, કોનો જવાબ આવશે? અહીંયા ડી ઓપ્શન નથી, પણ અહીંયા સી ઓપ્શન, રાજ્યસભાનો કોઈ પણ પ્રકારે વિચ્છેદ કરી શકાય નહીં, વિઘટન કરી શકાતું નથી, કોનું? તો રાજ્યસભાનું। અહીંયા ઓપ્શન નંબર આપણો સી આવશે, બંને પણ લખી શકીએ છીએ, બરોબર ને? રાજ્ય વિધાન પરિષદ અને રાજ્યસભા આ બંનેનો વિચ્છેદ કરી શકાય નહીં, આપણો જવાબ બને છે ડી ઓપ્શન। વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ બને છે ડી ઓપ્શન। ત્યારબાદ 24મો પ્રશ્ન છે કે નીચેનામાંથી કોણ ત્રિશંકુ
હંગ સંસદને સાચા અર્થમાં વર્ણિત કરે છે, ત્રિશંકુ સંસદને સાચા અર્થમાં વર્ણિત કરે છે। તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ઓપ્શન બોલીને તમારો સમય પસાર નહીં કરું, કેમ કે ઓપ્શન તો તમે પણ જોઈ શકો છો। તો ડાયરેક્ટ આપણે જવાબ કરીશું। તો નીચેનામાંથી ત્રિશંકુ સાંસદ એ સાચા અર્થમાં વર્ણિત કરે છે કે એવી સંસદ જેમાં કોઈ પણ પક્ષનું સ્પષ્ટ બહુમત નથી, ત્રિશંકુ। બરોબર, આટલો મુદ્દો નોંધ કરજો। ત્યારબાદ આગળ વધો તો નીચેનામાંથી કોણ સંસદના કોઈ પણ સદનની કાર્યવાહીમાં મદદરૂપ થઈ શકે છે? તો કાર્યવાહી લખજો, અહીંયા કાર્યવાહીની અંદર વોટિંગ કરી શકતા નથી, ફક્ત કાર્યવાહી લખ્યું છે। તો અહીંયા જવાબ આવશે એટર્ની જનરલ। શું જવાબ આવશે? એટર્ની જનરલ। ત્યારબાદ 26મો પ્રશ્ન, ભારતીય સંસદમાં, આગળ કશું લખેલું નથી તો આપણે શોધવાનું છે। તો અહીંયા ભારતીય સંસદમાં પ્રત્યક્ષ અપ્રત્યક્ષ રૂપથી ચૂંટાયેલ તથા નામાંકિત સભ્ય હોય છે, આ વિધાન આપણો જવાબ બને છે, ઓપ્શન નંબર ડી। 27મો પ્રશ્ન, ભારતમાં સંસદના સભ્યોની ચૂંટણી કોની દેખરેખ હેઠળ થાય છે? હવે અહીંયા સંસદ સભ્યોની ચૂંટણી થતી હોય તો ભારતનું ચૂંટણી પંચ ચૂંટણી કરે છે। કોણ? ચૂંટણી પંચ। ત્યારબાદ 28 એટલે કે ચૂંટણી પંચની દેખરેખ હેઠળ ચૂંટણી થાય છે। 28મો પ્રશ્ન, સંસદમાં વિધેયક પસાર કરવાની પ્રક્રિયાના સંબંધમાં નીચેનામાંથી કયું નિવેદન યોગ્ય છે? તો વિધાન નંબર એ જે બને છે તે આપણું સાચું છે। કઈ રીતે? સંસદના વિચારાધીન કોઈ વિધેયક સંસદના બંને સદનોની સત્ર સમાપ્તિ થવાના કારણે સમાપ્ત થયેલ માનવામાં આવશે નહીં, આ એ નંબરનો ઓપ્શન આપણો સાચો છે। પરીક્ષામાં આ જ રીતનો ઓપ્શન પૂછાય છે। આ પ્રશ્ન શેમાં પૂછાયેલો છે? જીપીએસસી 2017ની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે। બરોબર, 2017માં આ પ્રશ્ન પૂછાયેલો છે। ત્યારબાદ 29મો પ્રશ્ન, કોઈ વિદ્યાર્થી મિત્રો એટલો તમે નોંધ કરવું હોય તો કરી લેજો, પ્રશ્ન આ જ રીતના પૂછાતા હોય, કદાચ એની અંદર જે આ ક્રમ આપવામાં આવેલા છે તેની અંદર એવા કંઈક એવો શબ્દ ઉમેર કરી શકે કે અહીંયા નીચે તે ઓપ્શન આપી શકે, એ 1 2 3, બી 1 2, આ રીતના કોડ બનાવી શકે છે, અને આમાં બીજો કોઈ એક ઓપ્શન સાચો ઉમેરી શકે અને પ્રશ્ન તમારા સમક્ષ મૂકી શકે છે। બાકી પ્રશ્ન આ જ રીતના હોય છે, થોડો ઘણો ફેરફાર કરેલો હોય છે। 29મો પ્રશ્ન જુઓ કે કોઈ સંસદ સભ્ય પક્ષાંતરથી ઉત્પન્ન અયોગ્ય લાગુ નહીં થાય, અયોગ્યતા લાગુ નહીં થાય। તો કોઈ સંસદ સભ્ય પર પક્ષાંતરથી ઉત્પન્ન અયોગ્યતા લાગુ નહીં થાય ક્યારે? તો જો તે પક્ષનું વિભાજન થઈ જાય જે મૂળ રાજકીય પક્ષમાં તેની પસંદગી થઈ હતી, આ એ નંબરનો ઓપ્શન આપણો જવાબ છે। આગળ વધીએ તો 30મો પ્રશ્ન, ભારતીય સંસદના ઉચ્ચ સદનની અધ્યક્ષતા તો કોણ કરે? તો ભારતના ઉપરાષ્ટ્રપતિ કરે છે। કોણ કરે છે? ભારતના ઉપરાષ્ટ્રપતિ। 31મો પ્રશ્ન, ભારતીય સંસદની કાર્યવાહીમાં શૂન્યકાળ 0 નો અર્થ શું છે? શૂન્યકાળ, વિદ્યાર્થી મિત્રો, શૂન્યકાળ કોને કહેવામાં આવે કે પ્રશ્નકાળનો અંત અને કાર્યસૂચિમાં લખેલ બીજા વિષયો વચ્ચેનું મધ્યાંતર જે હોય તેને શૂન્યકાળ કહેવામાં આવે છે। અવારનવાર પરીક્ષાઓમાં આ પ્રશ્ન પૂછાય છે। 32મો પ્રશ્ન, પ્રશ્નકાળ બાદનો તરતનો સમય 12 કલાકને શું કહેવાય? તો તેને 0 શૂન્યકાળ કહેવામાં આવે છે। આ બંને નોંધ કરી લેજો, પરીક્ષામાં પૂછાઈ શકે છે। 33મો પ્રશ્ન, ભારતીય સંસદ કઈ રીતે વહીવટ પર નિયંત્રણ કરે છે? હવે આપણી જે સંસદ છે ભારતની તે કઈ રીતે વહીવટ નિયંત્રણ કરે છે? તો ઓપ્શન નંબર એ, સંસદીય સમિતિઓના માધ્યમથી, સંસદની ઘણી બધી સમિતિઓ છે તેના માધ્યમથી સંસદ પૂરા ભારત દેશની અંદર વહીવટ કરે છે। 34મો પ્રશ્ન, ભારતીય સંસદમાં કયા કાપ પ્રસ્તાવ મૂકવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો ડી ઓપ્શન બધા જ આવશે, નીતિ સંબંધિત કાપ પ્રસ્તાવ, મિતવ્યતા કાપ પ્રસ્તાવ અને પ્રતીક કાપ પ્રસ્તાવ, ઉપરના તમામ ડી નંબરનો ઓપ્શન આપણો જવાબ છે। 35મો પ્રશ્ન, કયા અનુચ્છેદ અંતર્ગત એ વ્યવસ્થા છે કે કોઈ કર સંસદની સ્વીકૃતિ વગર લગાવી શકાય નહીં અને વસૂલી શકાય નહીં? હવે કોઈ કર હોય, કોઈ પણ જાતનો કર હોય તે સંસદની અનુમતિ વગર વસૂલી શકાય નહીં, ઉઘરાવી શકાય નહીં, તો અહીંયા આપણો જવાબ શું બને છે વિદ્યાર્થી મિત્રો? અનુચ્છેદ નંબર ડી, સોરી ઓપ્શન નંબર ડી, અનુચ્છેદ નંબર 265। 36મો પ્રશ્ન, નીચેનામાંથી કોણ સંસદના બંને સદનોમાંથી કોઈ પણ સભ્ય ન હોવા છતાં સંસદના બંને સદનોની બેઠકમાં હાજર રહી શકે? તો ભાઈ કોણ છે એવા? તો કોણ હોય? એટર્ની જનરલ। કોણ હોઈ શકે? એટર્ની જનરલ। ત્યારબાદ 37મો પ્રશ્ન, સંસદના મોકૂફી પ્રસ્તાવનું લક્ષ્ય શું છે?
तो अहीं जवाब आवशे सरकारनी कोई विशिष्ट नीति ने टीका करवी, मौकूफी प्रस्ताव, संसद सरकारनी कोई विशिष्ट नीति ने टीका करवी। 38મો प्रश्न, बंधारणना कया अनुच्छेद हेठळ कहेवामां आव्युं छे के संघ माटे एक संसद हशे, जे राष्ट्रपति अने बे सदनों एटले के राज्यसभा अने लोकसभा नी साथे मळीने बनशे, आ कया अनुच्छेदमां जणाववामां आवेलुं छे, तो अनुच्छेद नंबर 79। आगळ वधीए तो 39મો प्रश्न, भारतमां सौप्रथम कया अधिनियम द्वारा केन्द्रमां द्विसदनात्मक विधानमंडळनी स्थापना करवामां आवी हती, तो आ छे अधिनियम 1935, भारतीय शासन अधिनियम अंतर्गत। 40મો प्रश्न जोईए तो कोई व्यक्ति अनुच्छेद नंबर 102 खंड 1 मुजब जाहिर करवामां आवेल संसद सभ्योनी असमर्थताथी ग्रस्त छे कि नहीं तेनो निर्णय कोण करे, तो आ निर्णय फक्त राष्ट्रपति श्री ज करी सके छे। कोण करी सके? फक्त राष्ट्रपति श्री आ निर्णय करी सके छे। आगळ वधीए तो 41મો प्रश्न छे कि कया अनुच्छेद हेठळ ए जोगवाई करवामां आवेली छे कि कोई व्यक्ति जे लाभनुं पद धारण करे छे अथवा अस्थिर मगजनो के देवादार छे अथवा भारतनो नागरिक नथी, तो ते संसद सभ्य बनवा माटे योग्य छे। आ नक्की कयो अनुच्छेद करे छे? तो अनुच्छेद नंबर 102(1) आ नक्की करे छे। 42મો प्रश्न, संसद सभ्योनी अयोग्यता संबंधित प्रश्नोनो निर्णय करवा पहेला राष्ट्रपति कोनी सलाह ले छे? हवे आ संसद, मानो के हूँ संसद छू, मारा प्रत्ये कोई निर्णय राष्ट्रपति श्री ने लेवो छे, तो कोनी सलाह लेशे? तो जवाब आवशे चूंटणी पंचनी सलाह लेशे। कोनी? सुप्रीम कोर्टनी, हाईकोर्टनी, अध्यक्षनी के राष्ट्रपति? अहीं नहीं आवे, पण अहीं जवाब आवशे कोनी सलाह लेशे? तो चूंटणी पंचनी सलाह लेशे। त्यारबाद कोई संसद सभ्य पक्षांतर विरोधी अधिनियम हेठळ अयोग्य छे के नथी तेनो निर्णय कोण लेशे? तो लोकसभा अध्यक्ष अथवा राज्यसभाना सभापति। बन्ने प्रश्नों में बनावे छे सेम, जोरदार, परीक्षा में 100% पूछाई सके तेवा विद्यार्थी मित्रों, अहीं फक्त तमारी अने लाइक अने कॉमेंट तो अवश्य करवी। अहीं लाइक अने कॉमेंट करशो तो अहीं मने पण उमंग आवशे के आनाथी पण विशेष सारा विडियो लईने हूँ आवुं। 43મો प्रश्न, कोई संसद सभ्य पक्षांतर विरोधी अधिनियम, आ तो आपणे प्रश्न जोई लीधो बरोबर। त्यारबाद 44મો प्रश्न, संसद सभ्यों माटे योग्यताओ नक्की करवा वाळो जनप्रतिनिधित्व अधिनियम क्यारे प्रसार करवामां आव्यो? हवे जे संसद सभ्य छे तेमनी योग्यता नक्की थवी जोईए, आ जनप्रतिनिधित्व अधिनियम तो 1951 आपणो जवाब छे। 45મો प्रश्न, कोई व्यक्ति कोई पण गुना माटे केटला वर्षथी केटला वर्षनी सजा कैद थवाने कारणे संसदना सभ्य तरीके चूंटाणा माटे योग्य अयोग्य थई जाय छे? अयोग्य, तो अहीं जवाब आवशे 2 वर्षथी वधु। 46મો प्रश्न, अनुच्छेद नंबर 85 हेठळ संसदनुं सत्र बोलावुं, सत्र समाप्त करवुं तथा संसदने विघटन करवानो अधिकार कोने छे? तो फक्त राष्ट्रपतिने। कोने छे? फक्त राष्ट्रपतिश्रीने। 47મો प्रश्न, संसदना कोई पण सत्रने मौकूफ कोण करी सके? तो कोण मौकूफ करी सके? तो लोकसभामां अध्यक्ष अने राज्यसभाना सभापति मौकूफ करी सके। बोलावी कोण सके? तो राष्ट्रपति। हवे संसदनी सत्र समाप्ति कोण करे छे? सत्रनी समाप्ति कोण करे छे? तो जवाब आवशे राष्ट्रपति। तमाम मुद्दा समझवा लायक छे, परीक्षामां 100% पूछाशे। 49મો प्रश्न, कयो प्रस्ताव संसदनी कार्यवाही तरत ज अटकावीने कोई विशेष बाबत पर विचार करवा माटे प्रस्तुत करवामां आवे? तो अहींया जवाब आवशे स्थगन प्रस्ताव अथवा काम रोको प्रस्ताव, आ आपणो जवाब छे। ऑप्शन नंबर सी अहींया आपणो जवाब बने छे। त्यारबाद 50મો प्रश्न, भारतना बंधारणमां नीचेनामांथी कयुं वाक्य योग्य छे? हवे अहींया भारतना बंधारणनी अंदर योग्य वाक्य तपासो, तो राष्ट्रपति सदनना कोई पण सदनना सभ्य नथी होता, तो आ तो वात साची छे भाई। संसद राष्ट्रपति अने बन्ने गृहोने मळीने बनशे, तो जवाब तो बन्ने साचा छे, तो एक अने बी साचुं छे। 51મો प्रश्न, नीचे आपेल विधानों पैकी क्यूँ विधान संपूर्णपणे साचुं छे? हवे संपूर्णपणे साचुं विधान क्यूँ छे? तो आ नीचेना 3 विधान खोटा छे। ऑप्शन नंबर ई आपणो साचो छे, बिन चूंटायेल सभ्य नॉमिनेटेड ने केन्द्रना मंत्री बनवा पर कोई बंधारणीय मनाई नथी।
આ આપણો જવાબ છે. 52મો પ્રશ્ન, લોકસભામાં એગ્લો ઇન્ડિયન સમુદાયનું ખાસ પ્રતિનિધિત્વ ખાલી જગ્યા સુધી લંબાવવામાં આવેલું છે, તો 2020 સુધી જ હતું. ક્યાં સુધી? 2020 સુધી. આગળ વધો, સંસદ સભ્ય બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? તો અહીંયા જવાબ આવશે, સંસદ સભ્ય બનવા માટે 25 વર્ષથી વધુ ઉંમર હોવી જોઈએ. કેટલી? 25 વર્ષથી વધુ ઉંમરના તમે હોવા જોઈએ. ત્યારબાદ 54મો પ્રશ્ન, સંસદમાં કોનો સમાવેશ થાય? તો લોકસભાનો થાય, રાજ્યસભાનો થાય અને રાષ્ટ્રપતિશ્રીનો થાય. સંસદમાં 3 જણનો સમાવેશ થાય. અહીંયા જવાબ આવશે, ત્રણેયનો સમાવેશ થાય. 55મો પ્રશ્ન, ભારતીય બંધારણમાં ફેરફાર કરવાની સત્તા કોને છે? તો વિદ્યાર્થી મિત્રો, અનુચ્છેદ નંબર 368 યાદ આવે છે. આ અનુચ્છેદ અંતર્ગત ફક્ત સંસદ પાસે અધિકાર છે. બંધારણમાં સુધારો કરવાનું પૂછી રહ્યું છે અહીંયા, તો કોને હક છે? તો ફક્ત સંસદને. 56, નીચે આપેલ વિકલ્પોમાંથી કયું સરકારના મુખ્ય અંગોમાંનું એક નથી? તો ધારાસભા આવશે, ન્યાયતંત્ર આવશે અને કારોબારી પણ આવશે. પણ અહીંયા સંધિ સેવા જે લખ્યું છે તે અહીંયા ખોટું છે. 57મો પ્રશ્ન, ભારતની સર્વોચ્ચ સંસ્થા સંસદમાં કેટલા ગૃહ હોય છે? નીચેના ગૃહમાં સભ્ય સંખ્યા કેટલી હોય? તો સંસદના 2 ગૃહ હોય, નીચલા ગૃહમાં 545 સભ્યો હોય છે. અત્યારે કેટલા છે? તો 543 છે. કેટલા? 543. પણ અહીંયા પૂછવામાં પ્રશ્ન સમજવાનો આખો, કેટલા સભ્યો હોય? તો 545થી વધુ હોય નહીં. 58મો પ્રશ્ન, ભારતીય બંધારણની જોગવાઈ મુજબ ગૃહ રાજ્યસભા કે લોકસભાના કોરમ માટે ગૃહના સભ્યોની કુલ સંખ્યાના કેટલા સભ્યોની હાજરી હોવી જોઈએ? તો અહીંયા જવાબ આવશે, 1/10 સભ્યોની હાજરી હોવી જોઈએ. 59મો પ્રશ્ન, ભારતના બંધારણમાં કઈ પક્ષ પ્રથા લોકશાહી પદ્ધતિમાં સ્વીકારેલ છે? તો અહીંયા જવાબ આવશે, સંસદીય પક્ષ. 60મો પ્રશ્ન, ભારતના બંધારણમાં લોકશાહીના કથા સ્વરૂપનો સ્વીકાર થયેલ છે? તો અહીંયા જવાબ આવશે, સંસદીય લોકશાહી. ત્યારબાદ 61મો પ્રશ્ન, સંસદની સંયુક્ત બેઠક બોલાવવાની જરૂર ક્યારે ઊભી થઈ જાય? તો સંસદની સંયુક્ત બેઠક ક્યારે બોલાવવામાં આવે? કોઈ ખરડામાં મતભેદ થવાના પ્રસંગે સંસદની સંયુક્ત બેઠક બોલાવવામાં આવે છે. 62મો પ્રશ્ન, સંસદીય વિશેષાધિકાર અને મૂળભૂત અધિકાર વચ્ચે સંઘર્ષ થાય ત્યારે વિશેષાધિકાર ચડિયાતો બને છે, આવું વાક્ય કયા કેસમાં ઠેરાવ્યું હતું? તો અહીંયા જવાબ આવશે, ચિંતામણ રાવ વર્સિસ સ્ટેટ ઓફ એમપી. ચિંતામણ રાવ વર્સિસ સ્ટેટ ઓફ મધ્યપ્રદેશ. ત્યારબાદ 63મો પ્રશ્ન, ભારતીય સંસદ સંદર્ભે શું સાચું નથી? તો અહીંયા ભારતીય સંસદની વાત થઈ રહી છે. રાજ્યસભામાં દર 2 વર્ષે 1/2 સભ્યો નિવૃત્ત થાય, આ ખોટું છે. 1/3 સભ્યો નિવૃત્ત થાય. કેટલા? 1/3 સભ્યો નિવૃત્ત થાય. માટે અહીંયા આ ડી નંબરનો ઓપ્શન સાચો નથી, અડધા નિવૃત્ત નથી થતા, 1/3. ત્યારબાદ 64મો પ્રશ્ન, એક ઉમેદવાર સંસદના બંને ગૃહોમાં એક સાથે ચૂંટાય તો શું કરવું પડે? પોતાની ઈચ્છા અનુસાર કોઈ એક ગૃહના સભ્ય પદેથી તેમને રાજીનામું આપવું પડશે. સંસદના બંને ગૃહો, લોકસભા અને રાજ્યસભા બંનેનો તે સભ્ય બની શકે નહીં, ગમે તે એક ગૃહમાંથી તેમને રાજીનામું આપવું પડશે. 65મો પ્રશ્ન, સંસદની બેઠક વર્ષમાં ઓછામાં ઓછી કેટલી વાર મળવી જોઈએ? તો સંસદની બેઠક વર્ષમાં ઓછામાં ઓછી 2 વખત. 66, નીચેનામાંથી કોણ એક કેન્દ્રીય બજેટની તૈયારી અને તેને સંસદમાં રજૂ કરવા માટે જવાબદાર છે? તો આર્થિક કાર્ય વિભાગ. 67મો પ્રશ્ન, ભારતીય સંસદમાં સ્થગન પ્રસ્તાવ લાવવાનો હેતુ શું? હવે આ સ્થગન પ્રસ્તાવ દરેક પરીક્ષાઓની અંદર આ સ્થગન પ્રસ્તાવનો પ્રશ્ન હોય છે. અને અહીંયા આપણો જવાબ બને છે, જાહેર મહત્વના નિશ્ચિત અતિશય જરૂરી મુદ્દા પર ચર્ચા કરવાના હેતુ. 68મો પ્રશ્ન છે, નીચેના વિધાનો ઉપર ચર્ચા કરવાની છે. રાજ્યસભાને ધન વિધેયકમાં સુધારો કે અસ્વીકાર કરવાની કોઈ સત્તા નથી. રાજ્યસભા અનુદાનોની માંગો પર કોઈ મતદાન કરી શકતી નથી. રાજ્યસભા વાર્ષિક નાણાકીય નિવેદન પર ચર્ચા કરી શકાય નહીં. ઉપરોક્ત વાક્યોમાંથી કયું વિધાન સાચું સાચા છે? તો અહીંયા 1 અને 2 સાચા છે.
ત્રીજા નંબરનો ઓપ્શન અહીંયા આપણો ખોટો છે, આ એક અને આ બે સાચા છે, બરોબર. જવાબ આવશે બી, એક અને બે. 69. સંસદ આંતરરાષ્ટ્રીય સંધિઓને ભારતના કોઈ પણ ભાગ અથવા સંપૂર્ણ ભારત ઉપર લાગુ કરવા માટે કાયદો બનાવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, સંસદ કોઈ પણ રાજ્યની પરમિશન લીધા વગર, બરોબર, કોઈ પણ રાજ્યની સહમતિ વગર કાયદો બનાવી શકે છે. ઓપ્શન નંબર ડી આપણો અહીંયા આપણો જવાબ છે. 70મો પ્રશ્ન છે કે જ્યારે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકમાં કોઈ ખરડો રજૂ કરવામાં આવ્યો તો તેને કોના દ્વારા મંજૂર કરવામાં આવે છે? તો હાજર તથા મતદાન કરનાર સભ્યોના સામાન્ય બહુમત દ્વારા આ ખરડાને મંજૂરી મળે છે. 71મો પ્રશ્ન, સંસદની સત્ર સમાપ્તિ કોણ કરે છે? તો જવાબ આવશે સંસદની સત્ર સમાપ્તિ રાષ્ટ્રપતિશ્રી. 72મો પ્રશ્ન, સંઘ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકનું અધ્યક્ષ પદ કોણ સંભાળે છે? તો જવાબ આવશે લોકસભાના અધ્યક્ષ. 73મો પ્રશ્ન, સંસદમાં કોઈ પણ ગૃહના સભ્ય પરવાનગી વિના કેટલા દિવસ ગેરહાજર રહે તો ગૃહ બેઠક ખાલી કરી શકે છે? તો જવાબ આવશે 60 દિવસ. 74મો પ્રશ્ન, કાસ્ટિંગ વોટ એટલે શું? આ ત્રણ પરીક્ષાઓમાં આ પ્રશ્ન પૂછાયેલો છે. કાસ્ટિંગ વોટ, બંને પક્ષે સરખું મતદાન થતા અધ્યક્ષે આપવાનો મત જે હોય તેને કાસ્ટિંગ વોટ કહેવામાં આવે છે. 75મો પ્રશ્ન, ગૃહમાં ક્યારે સ્પીકર પોતાના મતાધિકારીનો ઉપયોગ કરી શકે? ગૃહની અંદર સ્પીકરની વાત થઈ રહી છે. તો જવાબ આવશે મત સરખા પડે તે કિસ્સામાં. 76મો પ્રશ્ન, ખાલી જગ્યા દ્વારા ઓલ ઇન્ડિયા, અહીંયા ઇન્ડિયા છે, સર્વિસીસના સભ્યોની સેવાઓની શરતો નક્કી કરવામાં આવે છે. તો કોણ નક્કી કરે? તો ભારતીય સંસદ નક્કી કરે છે. કોણ કરે છે? ભારતીય સંસદ. ત્યારબાદ ભારતીય સંસદમાં શૂન્યકાળ ખાલી જગ્યાથી શરૂ થાય. શૂન્યકાળ બપોરે 12 કલાકે. કેટલા વાગે? બપોરે 12 કલાકે શૂન્યકાળ. નીચેના પૈકી સંસદની કઈ સમિતિમાં રાજ્યસભામાંથી કોઈ સભ્યો હોતા નથી? તો અંદાજ સમિતિ. કઈ સમિતિ? અંદાજ સમિતિ. આ આપણો રાઈટ આન્સર છે. 79, રાજ્યસભામાં રાષ્ટ્રપતિ શાસનને બહાલી આપવાની પ્રથમ સત્તા કોને છે? તો જવાબ આવશે સંસદ પાસે છે. કોની પાસે? સંસદ પાસે. ત્યારબાદ સંસદના કોઈ પણ ગૃહમાં કોણ પ્રથમ મત આપી ન શકે? તો પ્રથમ મત કોણ ના આપી શકે? એક તો સ્પીકર અને એક ચેરમેન મત આપી શકે નહીં. ત્યારબાદ 81મો પ્રશ્ન, નીચેના પૈકી કોણ સંસદના બંને ગૃહ બોલાવી શકે? બોલાવી શકે, બોલાવી શકે. કોણ બોલાવી શકે સંસદના બંને ગૃહ? તો જવાબ આવશે એટર્ની જનરલ બોલાવી શકે છે. કોણ બોલાવી શકે? એટર્ની. અહીંયા રાષ્ટ્રપતિશ્રીનો ઉલ્લેખ નથી, માટે ઓપ્શનની અંદર શું છે? એટર્ની જનરલ, તો તે બોલાવી શકે છે. 82મો પ્રશ્ન, જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? જાહેર હિસાબ સમિતિ. તો લોકસભાના અધ્યક્ષ. શું જવાબ આવશે? લોકસભાના અધ્યક્ષ. 83મો પ્રશ્ન, ભારતીય સંસદીય પદ્ધતિમાં સરકારી વિધેયક એટલે શું? સરકારી વિધેયક કોને કહેવાય? તો એવું વિધેયક જે મંત્રી દ્વારા રજૂ કરવામાં આવેલું હોય તેને સંસદીય પદ્ધતિમાં સરકારી વિધેયક કહેવામાં આવે છે. 84મો પ્રશ્ન, સંસદમાં અપક્ષ એટલે કે બિનપક્ષીય ધોરણો એટલે કે સ્વતંત્ર તરીકે ચૂંટાયેલ સભ્ય ચૂંટણી પછી કોઈ પણ રાજકીય પક્ષમાં જોડાય તો તેના ગૃહના સભ્યો માટે લાયક રહેશે? તો જવાબ આવશે ના. આ ખાસ નોંધ કરજો, ના, સભ્ય માટે લાયક રહેશે નહીં. ના જવાબ છે આપણો. 85મો પ્રશ્ન, જરૂરિયાત ઊભી થાય તો કઈ બંધારણીય સંસ્થાઓની અખિલ ભારતીય સેવાઓ ઊભી કરવાની સત્તા કોને આપવામાં આવેલી છે? તો અખિલ ભારતીય સેવાઓ, સોરી, બંધારણીય સંસ્થાઓમાં અખિલ ભારતીય સેવાઓ ઊભી કરવાની સત્તા રાજ્યસભા પાસે છે. કોની પાસે? રાજ્યસભા પાસે. હવે લેખાનુદાન, આ પ્રશ્નને નોંધ કરજો, બે પરીક્ષામાં પૂછાયેલું છે. લેખાનુદાન બંધારણની કઈ કલમ હેઠળ આવે છે? લેખાનુદાન. તો કલમ નંબર 116. શું જવાબ આવશે? કલમ નંબર 116. 87મો પ્રશ્ન,
નીચેના મુદ્દાઓને સંસદમાં અવિશ્વાસની દરખાસ્તના અનુસંધાને ધ્યાનમાં લો. તો અહીંયા જવાબ આવશે બંધારણમાં અવિશ્વાસની દરખાસ્ત બાબતે કઈ જ કહેવામાં આવેલું નથી. આ નોંધ કરી લેજો બરોબર. બંધારણમાં અવિશ્વાસની દરખાસ્ત બાબતે કંઈ પણ કહેવામાં આવેલું નથી. 88મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ કક્ષા બંધારણમાં દર્શાવેલ નથી? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો અવિશ્વાસની દરખાસ્ત બાદથી પ્રધાનમંડળ, વહીવટી પંચ અને રાજકીય પક્ષ આ દર્શાવેલ છે, પણ અહીંયા અવિશ્વાસની દરખાસ્ત આ આપણું ખોટું પડે છે. 89મો પ્રશ્ન છે કે સંસદીય પ્રણાલીમાં પોઈન્ટ ઓફ ઓર્ડર દર્શાવેલ છે. હવે વાત થઈ રહી છે પોઈન્ટ ઓફ ઓર્ડરની. તો નિયમોની જોગવાઈઓનો કોઈ પણ બાબતે પ્રશ્ન ઊભો થતો હોય પોઈન્ટ ઓફ ઓર્ડર સી નંબરનો ઓપ્શન આપણો જવાબ છે. ત્યારબાદ 90મો પ્રશ્ન, સંસદનું લેમ્બ ડક સત્ર એટલે શું? લેમ્બ ડક સત્ર, લેમ્બ ડક, લેમ્બ ડક પાંચ પરીક્ષાઓમાં પૂછાયેલ છે. લેમ્બ ડક સત્ર, તો સંસદ બરખાસ્ત થાય તે પહેલાનું સંસદનું છેલ્લું સત્ર, જેને લેમ્બ ડક સત્ર કહેવામાં આવે છે. 91, ભારતીય સંસદના સંદર્ભમાં અલગ તરી આવતો વિકલ્પ કયો છે? તો જવાબ આવશે સંસદીય બાબતોના મંત્રી. ત્યારબાદ 92, ભારતીય સંસદની એક બેઠક દરમિયાન કેટલી વખત સભા મોકૂફીનો પ્રસ્તાવ રજૂ કરી શકાય? તો ગમે તેટલી વખત આપણો જવાબ આવશે. કેટલી વખત? ગમે તેટલી વખત. નીચેનામાંથી કયું અંગ રાષ્ટ્રીય તિજોરીના સંરક્ષક સમાન છે? તો જવાબ આવશે વહીવટી તંત્ર રાષ્ટ્રીય તિજોરીના સંરક્ષક સમાન છે. 94મો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? અહીંયા ખોટું વિધાન શોધવાનું છે. તો નિંદા પ્રસ્તાવ ફક્ત વ્યક્તિગત મંત્રી વિરુદ્ધ જ દાખલ કરી શકાય, તો આ સાચું છે. રાષ્ટ્રપતિ માટે આભાર પ્રસ્તાવ દરેક સામાન્ય ચૂંટણી પછીની પહેલી બેઠકમાં પસાર, આ સાચું. અને સ્થગન પ્રસ્તાવ ફક્ત લોકસભામાં જ પસાર કરી શકાય, તો આ પણ સાચું. અહીંયા ઓપ્શન નંબર એ ખોટો છે. અવિશ્વાસ પ્રસ્તાવ ફક્ત સંપૂર્ણ મંત્રી મંડળ વિરુદ્ધ રજૂ કરી શકાય, આ વિધાન ખોટું છે. 95મો પ્રશ્ન, ભારતની સંચિત નિધિમાંથી ધન કાઢવા માટે કોની મંજૂરી લેવી જરૂરી છે? તો સંચિત નિધિમાંથી જો ધન કાઢવું હોય તો ભારતની સંસદની પરમિશન લેવી પડે. 96મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ પદ્ધતિઓથી ભારતના પબ્લિક ફાઇનાન્સ પર સંસદીય નિયંત્રણ રાખવામાં આવેલું છે? તો અહીંયા પાંચ ઓપ્શન આપેલા છે અને આપણો જવાબ શું બને છે એ નંબરનો ઓપ્શન નોંધ કરજો. સંસદ સમક્ષ વાર્ષિક નાણાકીય વિવરણ રજૂ કરવું, ત્યારબાદ વિનિયોજન વિધેયક પસાર થયા પછી ભારતની સંચિત નિધિમાંથી નાણાં ઉપાડી શકવા, બરોબર. ત્યારબાદ પૂરક અનુદાન અને લેખાદાનની જોગવાઈ, અને ચોથા નંબરનું છે સંસદીય બજેટ કાર્યાલય દ્વારા સમાવિષ્ટ ગત આર્થિક પૂર્વાનુમાનો થતા ખર્ચ હેતુ સરકારના કાર્યક્રમોને એક મધ્યમ વર્ષીય પુનરાવલોકન, તો આ ખોટું છે. અને સંસદમાં નાણાં બિલને રજૂ કરવું, આ સાચું છે. આ આપણા સાચા બને છે ઓપ્શન નંબર એ. ચોથા નંબરનું વિધાન ખોટું. 97મો પ્રશ્ન, ભારતનામાં વડાપ્રધાનની નિયુક્તિના સમયે, ચાર ઓપ્શન છે. તો વડાપ્રધાનની નિયુક્તિના સમયે જરૂરી નથી કે સંસદના બંને સદનોમાંથી કોઈ એક સદનના સભ્ય હોય. ભારતના વડાપ્રધાનની નિયુક્તિ થઈ શકે છે તે કોઈ પણ સદનના સભ્ય નથી તો પણ તેમની નિયુક્તિ કરી શકાય છે, પણ 6 મહિનાની અંદર બેમાંથી કોઈ એક સદનના સભ્ય બનવા જોઈએ. આ નોંધ કરજો મારા મિત્રો, નોંધ કરજો. 98મો પ્રશ્ન, ભારતીય બંધારણ અનુસાર ભારતના રાષ્ટ્રપતિની એક ફરજ છે કે નીચેનામાંથી કોને સંસદના, અહીંયા કંઈક ટાઈપિંગ મિસ્ટેક છે, સમકક્ષ અથવા સમતલ રાખવા રખાવે છે, સમકક્ષ રખાવે છે. તો અહીંયા ઓપ્શન નંબર ડી આપણો જવાબ છે. બધા વિધાન સાચા છે બરોબર ને, 1, 2, 3 અને 4. કેન્દ્રીય નાણાં મંત્રીની ભલામણ, લોકાલેખ સમિતિની રિપોર્ટ, કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલનો રિપોર્ટ અને રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગનો રિપોર્ટ.
ऑप्शन नंबर डी आपनो जवाब छे संसद ना समकक्ष समतल अथवा समकक्ष बेमाथी एक अहींया हशे। आगळ भारत में संसदीय प्रणाली नी सरकार छे कारण के मंत्री परिषद लोकसभा प्रत्ये जवाबदार छे। त्यार पछी 100 नंबर नो प्रश्न संसदीय शासन ना प्रमुख लाभ ए छे के कारोबारी ए विधानसभा ने जवाबदार रहे छे। 101 जे व्यक्ति संसद सभ्य नथी तेने राष्ट्रपति वडाप्रधान तरीके खाली जगह समय माटे निमणूक करी सके तो हमणा ऊपर जो 6 महीना सुधी तेओ वडाप्रधान बनी सके छे। त्यार बाद तेमणे कोई पण एक सदनना सभ्य बनवू पड़े छे। 102 સંસદમાં શૂન્યકાળ એટલે શું? તો અતિ મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉઠાવવા માટે આપવામાં આવતો સમય જેને શૂન્યકાળ કહેવામાં આવે છે। 103 બે કે વધુ રાજ્યો વચ્ચે જે વડી અદાલતની સ્થાપના કરવાની સત્તા કોની પાસે છે? તો જવાબ છે સંસદ પાસે। 104 સંસદના સત્રના સંદર્ભમાં વપરાતો શબ્દ સાઇન ડાઇડનો અર્થ શું છે? તો જવાબ આવશે અચોક્કસ મુદત માટે સત્ર મોકૂફી। 105 ભારતના બંધારણના અનુચ્છેદ 101ની જોગવાઈ પ્રમાણે જો સંસદના કોઈ પણ ગૃહનો સભ્ય ગૃહની અગાઉથી પરવાનગી લીધા સિવાય કેટલા દિવસ ગૃહની તમામ બેઠકોમાં ગેરહાજર રહે તો તે ગૃહ તેની બેઠક ખાલી જાહેર કરે છે? તો જવાબ આવશે 60 દિવસ। કેટલા? 60 દિવસ। 106 સંસદના સંયુક્ત સત્રને સંબોધિત કરે છે કોણ? સંબોધિત કરે સંયુક્ત સત્રને કોણ સંબોધિત કરે છે? તો જવાબ આવશે રાષ્ટ્રપતિ શ્રી। 107મો પ્રશ્ન સંસદની સંયુક્ત બેઠક કોણ બોલાવે છે? તો સંયુક્ત બેઠક અહીંયા એટર્ની જનરલનો ઉલ્લેખ નથી, અહીંયા રાષ્ટ્રપતિ છે। તો જવાબ આવશે રાષ્ટ્રપતિ શ્રી। 108મો પ્રશ્ન નીચેનામાંથી કયા કેસમાં સંસદની સંયુક્ત બેઠક બોલાવાઈ નથી? તો દહેજ પ્રથા માટે પણ બોલાવવામાં આવેલી છે, બેન્કિંગ સેવા માટે પણ બોલાવવામાં આવેલી છે અને આતંકવાદ વિરોધી બિલ માટે પણ બોલાવવામાં આવેલી છે, પણ અહીંયા ભારતીય ટપાલ સંશોધન બિલ માટે બોલાવવામાં આવેલી નથી। આ ખોટું છે। 109મો પ્રશ્ન અત્યાર સુધી કેટલી વાર કોઈ વિધેયક પર વિચાર કરવા માટે સંસદને સંયુક્ત સત્ર બોલાવવામાં આવેલું છે? તો જવાબ આવશે 3 વખત। કેટલી વખત? 3 વખત। 110 સંસદમાં ખરડો રજૂ કરતી વખતે પહેલા કોની મંજૂરી લેવી પડે? તો સંસદમાં જો ખરડો રજૂ કરવો હોય તો સ્પીકરની મંજૂરી લેવી પડે। કોની? સ્પીકર। 111 નીચે આપેલા વિધાનોમાંથી કયા વિધાનો ખરા છે, સાચા છે? પહેલું વિધાન ખોટું છે। લોકસભા અને રાજ્યસભા સભ્યોની ચૂંટણી માટે પ્રમાણસર પ્રતિનિધિત્વની પદ્ધતિને અનુસરે છે, આ જ ખોટું છે। બાકી 2, 3 અને આ 4, આ ચારેય વિધાન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ વિધાનો સાચા છે। 111 રાજ્યસભાની સ્થાપના ક્યારે કરવામાં આવી? હવે અહીંયા રાજ્યસભાનો આપણે ટોપિક શરૂ કર્યો છે, રાજ્યસભા। રાજ્યસભાના જે પણ પ્રશ્નો નીકળતા હોય પરીક્ષાલક્ષી માહિતી મારા વિદ્યાર્થી મિત્રો મેળવી લેજો, અને અહીંયા ઓરેકલ કેરિયર એકેડેમીની અંદર સ્કોલરશીપ અંતર્ગત ઘણા બધા વિદ્યાર્થી મિત્રો લાભ લઈ રહ્યા છે, તમે પણ જોડાઓ અને લાભ લો। કેમ કે ઘણી બધી જગ્યાએ ગુજરાતની અંદર એકેડેમીની ફી 50,000થી લઈને 70,000 રૂપિયા સુધીની ફી છે, અહીંયા સ્કોલરશીપ અંતર્ગત તમને ફ્રીમાં ભણવા મળે છે, તો તમે અહીંયા આ સ્કોલરશીપનો લાભ લઈ શકો છો। ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર સંપૂર્ણ ડિટેલ ઇમેજ સાથે મૂકવામાં આવેલી છે, ત્યાંથી લઈ અને તમે નંબર પણ આપવામાં આવેલો છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો, અને ગુજરાત રાજ્યના કોઈ પણ જિલ્લામાં તમે રહેતા હોય અમારા અહીંયા ઓરેકલમાં આવી અને તમે તૈયારી કરી શકો છો, તો ઘણો મોટો લાભ છે। પરીક્ષા જ્યારે આવે ત્યારે જ આપણે તૈયારી કરવા મેદાનમાં ઉતરવું, એના કરતાં 6 મહિના પહેલા તૈયારી કરો, 3 મહિનાનું રિવિઝન કરો અને 100% ઓફિસર બનો, આવું કેમ નથી વિચારતા તમે? પરીક્ષા આવે જ્યારે તૈયારી કરીએ ત્યારે પાસ કોઈ દિવસ થવાતું નથી, રિઝલ્ટ ત્યારે મળે છે। ઓરેકલના જે પણ સફળ સ્ટુડન્ટો થયા છે રિઝલ્ટ ક્યારે મળ્યું? તેમણે 1 વર્ષ મહેનત કરી ત્યારે તેઓ ઓફિસર બન્યા છે, બરોબર? 3 મહિનાની મહેનતમાં અહીંયા સ્ક્રીન ઉપર લખી દઉં છું, ઓફિસર બનાતું નથી। સંજોગે 100% ની અંદર, કેટલા? 100% ની અંદર માત્ર
બે કે ત્રણ જ કેસ એવા હોય જે પાસ થતા હોય, બરોબર, એના મગજ શક્તિના પ્રમાણે. પણ અહીંયા આપણે એક વર્ષ જો આપણે નાખીએ છીએ તો 100% ઓફિસર બનીએ. માટે અગાઉ તૈયારી જ સફળતાનો માર્ગ છે. રાજ્યસભાની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે બી નંબરનો ઓપ્શન, 3/4/1952 ના રોજ રાજ્યસભાની સ્થાપના થઈ હતી. 113મો પ્રશ્ન, ભારતીય બંધારણના આર્ટિકલ નંબર 80 અનુસાર રાજ્યસભામાં સભ્યોની મહત્તમ સંખ્યા જણાવો. તો મહત્તમ સંખ્યા તો 250. કેટલી? મહત્તમ સંખ્યા તો 250. આગળ વધો. નીચેનામાંથી કયું વાક્ય રાજ્યસભા માટે ખોટું છે? તો રાજ્યસભાની ચૂંટણી સંબંધિત શક્તિઓ લોકસભાને બરાબર છે. એના સદસ્યો પોતાના સદસ્યોમાંથી એક સદસ્યને ચૂંટે છે. ઉપરાષ્ટ્રપતિને તેમના પદ પરથી હટાવવાની કાર્યવાહી રાજ્યસભામાં જ શરૂ થઈ શકે. તો ઉપરોક્ત પૈકી કોઈ નથી. ખોટું છે નહીં. 115 અનુચ્છેદ નંબર 249 માં જો રાજ્યસભામાં ઉપસ્થિત તથા મતદાનમાં ભાગ લેવાવાળા સદસ્યોના 2/3 બહુમતથી આ પ્રસ્તાવ રજૂ કરે છે, 2/3 કે કોઈ પણ રાજ્ય સૂચિમાં આપવામાં આવેલ વિષય પર રાષ્ટ્રીય હિતમાં સંસદ દ્વારા વિધિ બનાવવામાં આવે તો સંસદને એવા કાયદા બનાવવાનો અધિકાર મળી જાય છે. આ અધિકાર કેટલા દિવસ માટે હોય? તો આ અધિકાર 1 વર્ષ માટે હોય. કેટલા? 1 વર્ષ માટે આ અધિકાર હોય છે. 116 રાજ્યસભાના સભ્યોનું નામાંકન નોમિનેટેડ કરવામાં આવે છે. કોણ કરે છે રાજ્યસભાના સભ્યોનું નામાંકન? તો જવાબ આવશે રાષ્ટ્રપતિશ્રી. કોણ? રાષ્ટ્રપતિશ્રી. 117 સભાપતિની અનુપસ્થિતિમાં રાજ્યસભાની કાર્યવાહીનું સંચાલન કોણ કરશે? તો ઉપસભાપતિ. કોણ કરશે? ઉપસભાપતિ. 118 રાજ્યસભાના સભાપતિ સંસદના બંને ગૃહોના સંયુક્ત સત્રની અધ્યક્ષતા ભાઈ કરી શકે નહીં. રાજ્યસભાના સભાપતિ ના કરી શકે, રાષ્ટ્રપતિશ્રી જ કરી શકે, બરોબર, અધ્યક્ષતા કરી શકે નહીં. રાજ્યસભાની પ્રથમ બેઠક ક્યારે થઈ હતી? તો 13 મે 1952 ની અંદર રાજ્યસભાની પ્રથમ બેઠક આયોજિત થઈ હતી. એવા કયા અધિકાર છે જે રાજ્યસભાને પ્રાપ્ત છે પરંતુ લોકસભાને નથી? તો અહીંયા આપણો જવાબ આવશે, અખિલ ભારતીય સેવાઓની રચના કરવી ફક્ત રાજ્યસભાને જ આ અધિકાર છે, લોકસભાને આનો અધિકાર નથી. આ આપણો જવાબ છે. શું જવાબ છે? એ નંબરનો ઓપ્શન આપણો જવાબ છે, અખિલ ભારતીય સેવાઓની રચના ફક્ત રાજ્યસભા કરી શકે, લોકસભા કરી શકે નહીં. 121મો પ્રશ્ન, રાજ્યસભાના સભાપતિ કોણ છે? કોણ હોય? તો રાજ્યસભાના સભાપતિ કોણ હોય? ઉપરાષ્ટ્રપતિ. 540 અહીંયા વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્નનો કોઈ ક્રમ રાખશો જ નહીં, કેમ કે અહીંયા ક્રમ લખવાનો જ હું ભૂલી ગયો છું, બરોબર. તો નીચેના રાજ્ય કે સંઘીય પ્રદેશમાંથી કોણ રાજ્યસભામાં ફક્ત એક જ પ્રતિનિધિ મોકલે છે? તો જવાબ આવશે મિઝોરમ, અરુણાચલ પ્રદેશ, પોન્ડિચેરી. ડી નંબરનો ઓપ્શન આપણો જવાબ છે. ત્યારબાદ ભારતીય સંસદના ઉચ્ચ સદનને રાજ્યસભામાં રાજ્યોનું સ્થાન આપવામાં આવેલું છે. તો જનસંખ્યાના આધારે પ્રતિનિધિત્વ. સંસદના ઉચ્ચ સદનને રાજ્યસભામાં રાજ્યોનું સ્થાન આપવામાં આવેલું છે, જનસંખ્યાના આધારે પ્રતિનિધિત્વ. 123 સંઘીય બંધારણ અંતર્ગત રાજ્યસભામાં વિશેષ સ્થિતિમાં તો સંસદના રૂપમાં. આ આપણો જવાબ છે. 124 રાજ્યસભા ક્યારે વિઘટિત થઈ જાય છે? તો વિદ્યાર્થી મિત્રો, રાજ્યસભા કોઈ પણ સંજોગોમાં વિઘટિત થતી નથી. ડી નંબરનો ઓપ્શન જવાબ આવશે, ક્યારે પણ નહીં. રાજ્યસભા શેની શરૂઆત કરી શકે? તો ધન વિધેયો. અહીંયા જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો આપણો, એક નવી અખિલ ભારતીય સેવાઓનું નિર્માણ આ રાજ્યસભા કરી શકે છે, બરોબર. કોણ કરી શકે છે? રાજ્યસભા એક નવી અખિલ ભારતીય સેવાનું નિર્માણ. ત્યારબાદ 126મો પ્રશ્ન, રાજ્યસભા અને લોકસભાની સામાન્ય સત્તાઓ કયા ક્ષેત્રમાં છે? સામાન્ય સત્તા, તો બંધારણમાં સુધારો કરવાના વિષય ઉપર સામાન્ય સત્તા.
127 નીચેનામાંથી કયો અધિકાર ફક્ત રાજ્યસભાને પ્રાપ્ત છે? તો નવી અખિલ ભારતીય સેવાઓનું નિર્માણ કરવાની ભલામણ આ ફક્ત રાજ્યસભા પાસે છે। 128 રાજ્યસભા ધન વિધેયકને રોકી શકે? હા, રોકી શકે, પણ ફક્ત 14 દિવસ માટે। કેટલા? ફક્ત 14 દિવસ માટે જ। 129 નીચેનામાંથી કોને રાષ્ટ્રપતિ અને રાજ્યસભા બંનેની ચૂંટણીમાં મતદાન કરવાનો અધિકાર છે? તો રાજ્ય મંડળના નીચલા સદનના ચૂંટાયેલા સભ્યો। અહીંયા આ આપણો જવાબ છે। કયો જવાબ છે? ડી નંબરનો ઓપ્શન આપણો જવાબ છે। 130 રાજ્યસભાની ચૂંટણીમાં કોણ ભાગ લઈ શકે? તો ફક્ત 3 વિધાનમંડળના નીચલા ગૃહના ચૂંટાયેલા સભ્યો રાજ્યસભાની ચૂંટણીમાં ભાગ લઈ શકે। 131 હાલમાં રાજ્યસભામાં કોરમ માટે નક્કી કરેલ સંખ્યા કેટલી? તો જવાબ આવશે 25। કેટલી છે? 25। 132 ભારતીય બંધારણ મુજબ કોઈ અખિલ નવી અખિલ ભારતીય સેવાની રચના કરી શકાય છે જેનો ઉપક્રમ? તો જવાબ આવશે રાજ્યસભાએ કરવાનો છે। કોને? રાજ્યસભાએ કરવાનો છે। આગળ વધો તો 133મો પ્રશ્ન, રાજ્યસભાના સંગઠન કે સંરચનાના વિષયમાં બંધારણના કયા અનુચ્છેદ હેઠળ જોગવાઈ આપવામાં આવેલી છે? તો જવાબ આવશે અનુચ્છેદ નંબર 80। કયો છે? અનુચ્છેદ નંબર 80। ત્યારબાદ 134 રાજ્યસભા કોનું પ્રતિનિધિત્વ કરે છે? તો જવાબ આવશે સી રાજ્યનું અને સંઘ રાજ્ય ક્ષેત્રનું। ત્યારબાદ 135મો પ્રશ્ન, ભારતીય બંધારણના આર્ટિકલ નંબર 83 અંતર્ગત રાજ્યસભાના સભ્યો નિવૃત્ત થવાની જોગવાઈ કયા પ્રકારે કરવામાં આવેલી છે? તો વિદ્યાર્થી મિત્રો, એક તૃતીયાંશ સભ્યો દર 2 વર્ષે નિવૃત્ત થાય છે। ઓપ્શન નંબર સી। 136મો પ્રશ્ન, રાજ્યસભાના સભ્ય થવા માટે નીચેનામાંથી કઈ લાયકાત હોવી જોઈએ? તો તેમની ઉંમર ઓછામાં ઓછી 30 વર્ષની હોવી જોઈએ રાજ્યસભાના સભ્ય બનવા માટે। 137 રાજ્યસભાના સભ્ય બનવા માટે નક્કી કરવામાં આવેલી યોગ્યતામાં નીચે પૈકી કોનો સમાવેશ થતો નથી? તો લોકસભા કે વિધાનસભાનું સભ્યપદ ધરાવતો હોવો જોઈએ। આ અહીંયા ખોટું છે, આનો સમાવેશ થતો નથી। ઉંમર 30 વર્ષ હોવી જોઈએ, તે ભારતનો નાગરિક હોવો જોઈએ અને કેન્દ્ર રાજ્ય સરકારમાં સવેતન હોદ્દો ધરાવતો હોવો જોઈએ નહીં। આ આપણો જવાબ છે। આગળ વધીએ તો રાજ્યસભાની ચૂંટણી વિશે વિચારો। ઉમેદવાર એ રાજ્યનો મતદાર હોવો જોઈએ જ્યાંથી તે ચૂંટાવાનું હોય, અને 2 રાજ્યસભાની ચૂંટણીઓનું મતદાન ગુપ્ત મતદાન પદ્ધતિના માધ્યમથી થાય। તો રાજ્યસભાની ચૂંટણી વિશે વિચારો, આપણો જવાબ બને છે ટી, એક પણ નહીં। 139 રાજ્યસભાની ચૂંટણી લડવા માટે ઉમેદવાર જે રાજ્યનો મતદાર હોય તે જ રાજ્યમાંથી ઉમેદવાર કરી શકાશે? આ જોગવાઈ કેન્દ્ર સરકાર દ્વારા કયા વર્ષમાં નાબૂદ કરી દેવામાં આવી? તો આ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો ઓછામાં ઓછી 3 પરીક્ષાઓમાં પૂછાયેલો છે નાબૂદી વિશેનો। 2003માં આને નાબૂદ કરવામાં આવેલો છે। ક્યારે? 2003માં આને નાબૂદ કરવામાં આવેલું છે। રાજ્યસભાની ટીમ કેટલા સમયગાળા માટે પસંદ થાય? તો 6 વર્ષ માટે। કેટલા સમય માટે? 6 વર્ષ માટે પસંદ થાય। 141 રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં 12 સભ્યોને નામાંકિત કરવા વિશેની જોગવાઈ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલી છે? 12 સભ્યોને નામાંકિત કરવાની જોગવાઈ લીધેલી હતી આયર્લેન્ડના બંધારણમાંથી લીધેલી હતી। કયા દેશના? આયર્લેન્ડના બંધારણમાંથી। હવે 142મો પ્રશ્ન છે કે રાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભામાં 12 ભારતીયોની સાહિત્ય વિજ્ઞાન કલા અને સમાજ સેવા ક્ષેત્રે પસંદગી કયા બંધારણીય અનુચ્છેદ અંતર્ગત કરે છે? તો અનુચ્છેદ નંબર 83 નોંધ કરી લેજો। 143 રાજ્યસભા માટે કેટલા સભ્ય રાજ્યો તથા સંઘરાજ્ય ક્ષેત્રોના વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો દ્વારા પસંદ કરવામાં આવે છે? તો જવાબ આવશે 233। કેટલા? 233। 144 એવા કયા 2 સંઘ રાજ્ય ક્ષેત્ર છે જેના સભ્યો રાજ્યસભાના સભ્યોની ચૂંટણીમાં ભાગ લઈ શકે છે? તો એવા કયા 2 કેન્દ્ર શાસિત પ્રદેશ છે? તો જવાબ આવશે દિલ્હી અને પોન્ડિચેરી। કયા છે? દિલ્હી અને પોન્ડિચેરી 2 કેન્દ્ર શાસિત પ્રદેશ એવા છે કે જેના સભ્ય રાજ્યસભાના સભ્યોની ચૂંટણીમાં ભાગ લે છે।
ત્યારબાદ નીચેનામાંથી કયું ગૃહ કાયમી છે? તો જવાબ આવશે રાજ્યસભા. 146 રાજ્યસભાના સભાપતિની ચૂંટણી કોણ કરે છે? સભાપતિની વાત થઈ રહી છે, કોની? સભાપતિની. તો જવાબ આવશે રાજ્યસભાના બધા સભ્યો દ્વારા સભાપતિની ચૂંટણી કરવામાં આવે છે. કયા સંઘ પ્રદેશોમાં વિધાનસભા આવેલી છે? તો જવાબ આવશે દિલ્હી અને પોન્ડિચેરીની અંદર. 148 રાજ્યસભાના સભ્યો કોના દ્વારા ચૂંટાય? તો રાજ્યની વિધાનસભાના સભ્યો દ્વારા. ત્યારબાદ 149 રાજ્યસભાના સભ્યોની ચૂંટણી કઈ રીતે થાય? તો પરોક્ષ રૂપથી અને ખુલ્લા મતદાન દ્વારા રાજ્યસભાના સભ્યોની ચૂંટણી થાય છે. 150 રાજ્યસભા માટે પ્રત્યેક રાજ્યના પ્રતિનિધિઓની ચૂંટણી કોણ કરે છે? તો વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો કરે છે. કોણ કરે છે? વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો દ્વારા રાજ્યસભા માટે પ્રત્યેક રાજ્યના પ્રતિનિધિઓની ચૂંટણી કરે છે. 151 રાજ્યસભાના એક તૃતીયાંશ સભ્યો શું થાય? તો દર બે વર્ષે નિવૃત્ત થાય. ભાઈ દર બે વર્ષે નિવૃત્ત થાય. 152 ન્યૂનતમ કેટલી જનસંખ્યા પર કોઈ રાજ્યને એક બેઠક રાજ્યસભા માટે સોંપવામાં આવે? તો 7.5 લાખ. 7.5 લાખ. સંસદના કયા સદનનો અધ્યક્ષ એ સદનનો સભ્ય નથી હોતો? તો રાજ્યસભા. 154 નીચેનામાંથી કયા ખર્ચાઓ સંચિત નિધિમાંથી કરવામાં આવે છે? તો રાષ્ટ્રપતિ અને તેમની કચેરીના ખર્ચાઓ, સ્પીકર ડેપ્યુટી સ્પીકરના પગાર ભથ્થા, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોના પગાર, આ ત્રણે ત્રણ આપેલા તમામ. આ આપણો જવાબ છે. રાજ્યસભાના સભાપતિ પોતાનું રાજીનામું કોને આપશે? હવે આ સભાપતિ હોય તે આ રાજ્યસભાના સભાપતિ છે, તો રાજીનામું કોને આપશે? તો રાષ્ટ્રપતિને. કોને? રાષ્ટ્રપતિને. 152 કયા બે અનુચ્છેદ રાજ્યસભાને વિશેષ અધિકાર પૂરા પાડે છે? તો અહીંયા જવાબ આવશે અનુચ્છેદ નંબર 249 અને અનુચ્છેદ નંબર 312. સંસદનું કયું સદન મંત્રી પરિષદના વિરુદ્ધ અવિશ્વાસ રજૂ કરી શકે નહીં? તો સંસદનું કયું સદન મંત્રી પરિષદ વિરુદ્ધ? તો જવાબ આવશે રાજ્યસભા. 158 રાજ્યસભામાં કયા રાજ્યના પ્રતિનિધિઓની સંખ્યા સૌથી વધારે છે? તો રાજ્યસભાની અંદર સૌથી વધારે ઉત્તર પ્રદેશ. 159 રાજ્યસભાના ઉપાધ્યક્ષને શપથ કોણ લેવડાવે? તો ઉપાધ્યક્ષને કોઈ દિવસ શપથ લેવાના હોતા નથી. બરોબર, ડી નંબરનો ઓપ્શન, ઉપરોક્ત પૈકી કોઈ પણ નહીં. 160 ગુજરાતમાંથી રાજ્યસભા માટે કેટલા સભ્યો ચૂંટાય છે? તો ગુજરાતમાંથી 11. કેટલા? 11. 161 રાજ્યસભામાં ગૃહનું કામકાજ હાથ ધરવા કેટલા સભ્યોની હાજરી જરૂરી છે? તો જવાબ આવશે 1/10. કેટલા? 1/10. 162 રાજ્યસભાના ઉપસભાપતિની ચૂંટણી કોણ કરે છે? તો ઉપસભાપતિની ચૂંટણી કરે છે રાજ્યસભાના સભ્યો. કોણ કરે છે? રાજ્યસભાના સભ્યો. રાજ્યસભાની દર બે વર્ષે ચૂંટણીની જાહેરાત કોણ કરે છે? તો દર બે વર્ષે ચૂંટણીની જાહેરાત ચૂંટણી પંચ કરે છે. રાજ્યસભામાં કયા ખરડા સિવાય લોકસભા જેટલી સત્તા ધરાવે છે? તો જવાબ આવશે નાણાકીય ખરડા સિવાય તમામ લોકસભા જેટલી સત્તા ધરાવે છે. હવે 165 આ વિધેયક રાજ્યસભામાં રજૂ કરી શકાતું નથી. તો નાણાં વિધેયક. બરોબર, નાણાં વિધેયક એ રોકી શકે ખરા 14 દિવસ માટે, પણ રજૂ કરી શકતા નથી. 166 રાજ્યસભાને નાણાકીય ખરડા પરની ચર્ચા માટે કેટલો સમય આપવામાં આવે છે? તો ફક્ત 14 દિવસ. કેટલો? ફક્ત 14 દિવસ. 167 જો રાજ્યસભા લોકસભા દ્વારા પસાર કરેલ ધન વિધેયક પર કેટલા સમયમાં કાર્યવાહી ન કરે તો લોકસભા દ્વારા તેને પસાર થયેલ માની લેવામાં આવશે? તો 14 દિવસ સુધી જો કોઈ નિર્ણય ના લે તો લોકસભા તે બિલને પસાર થઈ ગયેલું માની લે છે. 168 રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભા માટે કલા, સાહિત્ય, વિજ્ઞાન વગેરે ક્ષેત્રોમાંથી 12 સભ્યોને મનોમિત કરવાની વ્યવસ્થા ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં છે? તો અહીંયા આ પ્રશ્નનો જવાબ
તમારે મને કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. બંધારણની જો તમે તૈયારી કરો છો ને તો આનો જવાબ મને કોમેન્ટ બોક્સમાં લખો. કોમેન્ટ બોક્સમાં આ પ્રશ્નનો જવાબ મને જણાવો. મેં આગળ તમને જણાવ્યું હતું આયર્લેન્ડના બંધારણમાંથી લીધેલું છે, પણ અહીંયા પૂછ્યું છે તો તમે આનો જવાબ મને કોમેન્ટમાં જણાવો. આગળ જુઓ, રાજ્યસભાના સભ્ય તરીકે રાષ્ટ્રપતિશ્રી દ્વારા સૌ પ્રથમ કયા ફિલ્મ અભિનેતાની નિમણૂક કરવામાં આવી હતી? તો પૃથ્વીરાજ કપૂરની નિમણૂક કરી હતી. કોની? પૃથ્વીરાજ કપૂર. રાજ્યસભામાં નિમાયેલા પ્રથમ મહિલા અભિનેત્રી કોણ છે? તો નરગિસ છે. કોણ છે? નરગિસ. ત્યારબાદ 171, રાજ્યસભાના સભ્ય તરીકે રાષ્ટ્રપતિ દ્વારા સૌ પ્રથમ કયા રમતવીરની નિમણૂક કરવામાં આવી હતી? તો આપણા શ્રી મહાત્મા સચિન તેંડુલકર. 172, વડાપ્રધાન પદ પર નિયુક્ત થયા ત્યારે કઈ કઈ વ્યક્તિઓ રાજ્યસભાના સભ્યો હતા? તો અહીંયા જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચંદ્રશેખર આપણો જવાબ નહીં આવે. ખાલી આ ચંદ્રશેખર નહીં આવે, આ ઇન્દિરા ગાંધી, શ્રી આઈકે ગુજરાલ અને મનમોહન સિંહ, આ ત્રણે ત્રણ આપણો જવાબ છે. નીચેનામાંથી કયા વડાપ્રધાન રાજ્યસભાના સભ્ય હતા? તો જવાબ આવશે ઇન્દિરા ગાંધી, એચડી દેવગૌડા અને મનમોહન સિંહ. 1, 2 અને 4. ત્યારબાદ રાજ્યસભાના પ્રથમ સભાપતિ કોણ? તો પ્રથમ સભાપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. કોણ છે? સર્વપલ્લી રાધાકૃષ્ણ. રાજ્યસભાના પ્રથમ ઉપસભાપતિનું નામ? તો ઉપસભાપતિ કોણ છે? એસ વી કૃષ્ણમૂર્તિ રાવ. કોણ છે? એસ વી કૃષ્ણમૂર્તિ રાવ. રાજ્યસભા માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો રાષ્ટ્ર પ્રમુખ હોદ્દાની રૂએ રાજ્યસભાના અધ્યક્ષ હોય છે, આ વિધાન સાચું નથી. આગળ જુઓ, નીચેના વિશેષાધિકારોમાંથી કયા અધિકારો ભારતીય બંધારણ દ્વારા રાજ્યસભાને આપેલા છે? તો બી નંબરનો ઓપ્શન નોંધ કરો, સંસદ કે રાજ્ય યાદીમાં નિયમ બનાવવો અને એક અથવા એકથી વધારે અખિલ ભારતીય સેવાઓનું સર્જન કરવાનો પ્રસ્તાવ કરવો. આ નોંધ કરી લેજો, ખાસ પૂછાશે. 178મો પ્રશ્ન જુઓ, તો નીચેના વિધાનો ઉપર ચર્ચા કરી લેવાની છે. રાજ્યસભાના સભાપતિ તથા ઉપસભાપતિ તે સદનના સભ્ય હોતા નથી. અહીંયા માત્ર બે, આપણો જવાબ છે માત્ર બે. જ્યારે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં સંસદના બંને સદનોને નિયુક્ત સભ્યોને મતદાનનો કોઈ અધિકાર હોતો નથી, તેમને ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં મતદાનનો અધિકાર હોય છે, ઉપરોક્ત કથનોમાંથી માત્ર બે. નીચેના વિધાનો ઉપર ચર્ચા કરો. 179, રાજ્યસભાને ધન વિધેયકમાં સુધારો કે અસ્વીકાર કરવાની કોઈ સત્તા નથી. રાજ્યસભા અનુદાનોની માંગો પર કોઈ મતદાન કરી શકતી નથી. ને 3, રાજ્યસભા વાર્ષિક નાણાકીય નિવેદન પર ચર્ચા કરી શકાય નહીં. તો જવાબ શું આવશે? 1 અને 2. 1 અને 2 આવશે, ઓપ્શન નંબર બી. 178, રાજ્યસભાના સભ્યોનો કાર્યકાળ? તો 6 વર્ષનો. કેટલો? 6 વર્ષનો. 179, નીચેના વિધાનોમાંથી કયું વિધાન સત્ય છે? હવે સાચું વિધાન, તો ધન વિધેયક રાજ્યસભામાં રજૂ કરી શકાય નહીં, આ વિધાન સાચું છે. 180, તાજેતરમાં રાજ્યસભામાં રાષ્ટ્રપતિશ્રી દ્વારા સચિન તેંડુલકર રેખા અને અનુ આગાની નિમણૂક ભારતના બંધારણની કઈ કલમ હેઠળ કરવામાં આવી હતી? તો જવાબ આવશે કલમ નંબર 80. શું જવાબ આવશે? કલમ નંબર 80. 181મો પ્રશ્ન છે કે રાજ્યસભાના ઉપસભાપતિના સંદર્ભમાં વાક્ય તપાસો. તો તે રાજ્યસભા દ્વારા ચૂંટવામાં આવે છે, તે રાજ્યસભાના સભાપતિ. આ ખોટું છે, સભાપતિને જવાબદાર નથી. 1 નંબરનો સાચું, ફક્ત 1. 182, જો રાજ્યસભામાં કોઈ ધન વિધેયકમાં મહત્વપૂર્ણ સુધારો કરે છે તો પછી શું થશે? તો લોકસભા રાજ્યસભાની ભલામણોનો સ્વીકાર કરે અથવા ન કરે, આ વિધેયક પર આગળની કાર્યવાહી કરી શકાશે. 183, લોકસભાના કુલ સભ્યોની સંખ્યામાંથી રાજ્યોમાંથી સીધા ચૂંટાયેલા કેટલા સભ્યો હોય? તો જવાબ આવશે 530 કરતા વધુ નહીં. 184, રાજ્યસભાના સભ્ય બનવા માટેની નક્કી કરવામાં આવેલી યોગ્યતામાં નીચે પૈકી કોનો સમાવેશ થતો નથી? તો લોકસભા કે વિધાનસભાનું સભ્યપદ ધરાવતો હોવો જોઈએ.
त्यारबाद राज्यसभाना सभ्य बनवा माटे नक्की करवामां आवेली योग्यतामां नीचेना पैकी कोनो समावेश थतो नथी तो लोकसभा के विधानसभानो सभ्य पद धरावतो होवो जोईए। तो विद्यार्थी मित्रों अहींया आ 185 प्रश्नों जोया आपणे बंधारणना। कोई जगह जो कोई टाइपिंग मिस्टेक होय तो जोई लेजो, कई कोई भूल होय तो गूगल आउट करी लेजो। बाकी आ बंधारणनो सरस मजानो आ लेक्चर हतो, माहिती गमी छे तो लाइक अने कमेंट करजो। हवे बंधारणनी सीरीज शुरू करी छे तो आपणे बंधारणना पूरा सुपड़ा साफ करीशुं अहींया चेनल उपर, बराबर। अगाउनी परीक्षामां जेटला पण प्रश्नो पूछाया छे आ 3-4 वर्षनी अंदर बधा प्रश्नो हुं अहींया मूकीश। मने सपोर्ट करजो, लाइक करजो, कमेंट करजो। मळीशुं नेक्स्ट विडियोनी अंदर, त्यां सुधी जय हिंद, जय भारत।